હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તમારા બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ દેશી સ્પાઇસીસમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું માછલી ફ્રાય. માછલી ફ્રાય બનાવવા માટે અમે લીધી છે 1 કિલો માછલીના પીસ. તો આપણે પહેલાં માછલીને મેરિનેટ કરીશું. મેરિનેટ કરવા માટે આપણે લઈશું 2 ચમચી લીલા મરચાં અને આદુ લસણની પેસ્ટ. હવે તેમાં નાખીશું 1 ને અડધી ચમચી લાલ મરચાંની ભૂકી. હવે તેમાં નાખીશું 1 ચમચી હળદર પાવડર. હવે તેમાં નાખીશું 1 ચમચી ધાણા જીરું પાવડર. હવે આપણે નાખીશું સ્વાદ અનુસાર મીઠું. પછી તેને ચમચીથી મિક્સ કરી લઈશું. ત્યારબાદ 1 ચમચી તેલ નાખીશું અને મસાલામાં બરાબર મિક્સ કરી લઈશું. ત્યાર પછી આપણે માછલીના કટકા એક પછી એક મસાલામાં મેરિનેટ કરતા જઈશું. માછલીના બધા પીસને બરાબર રીતે મસાલામાં મિક્સ કરી તેને અડધોથી 1 કલાક માટે મેરિનેટ થવા દઈશું. હવે આપણે માછલીને ફ્રાય કરીશું. ફ્રાય કરવા માટે આપણે ચૂલા પર એક તવો મૂકી તેમાં આપણે 4 થી 5 ચમચી તેલ નાખીશું. તેલ ગરમ થયા બાદ આપણે મેરિનેટ થયેલ માછલીના પીસ એક પછી એક તવા પર નાખતા જઈશું. ફ્રેન્ડ્સ, તવા પર જેટલા પણ માછલીના પીસ સમાય એટલા સાથે જ આપણે ફ્રાય કરી લઈશું. તવા પર પીસ નાખ્યા બાદ ગોલ્ડન કલર થાય ત્યાં સુધી એક સાઈડથી આપણે તેને સારી રીતે ફ્રાય કરી લઈશું. ત્યારબાદ આપણે તેને સાવધાનીથી એક પછી એક પીસને પલટાવી દઈશું. આમ આપણા માછલીના બધા જ પીસ પલટાઈ ગયા બાદ આપણે તેને બીજી બાજુથી સારી રીતે ફ્રાય કરી લઈશું.
ગઈ છે. હવે આપણે તેને નીચે ઉતારી લઈશું. ત્યારબાદ આપણે તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું.